હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11 જેમનું નામ છે માપન, તેમનું સ્વાધ્યાય 11.2 નો ક્વેશ્ચન નંબર 6 જોવાના છીએ અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 12 છે। હવે જોઈએ પ્રશ્ન નંબર 6। એક સમબાજુ ચતુષ્કોણની બાજુ 5 સેન્ટીમીટર અને વેધ 4.8 સેન્ટીમીટર છે। ટૂંકમાં એક સમબાજુ ચતુષ્કોણ છે, તેમની તમામ બાજુ, સમબાજુ એટલે કે બધી જ બાજુ સમાન હોય તેવા ચતુષ્કોણને સમબાજુ કહેતા હોઈએ છીએ। તો તેમની બાજુનું માપ 5 સેન્ટીમીટર આપ્યું છે। તો ચાલો દોરતા જઈએ આપણે સાથે સાથે। દાખલા તરીકે આ સમબાજુ ચતુષ્કોણ છે, તેમની બાજુનું માપ 5 સેન્ટીમીટર છે। સમબાજુ ચતુષ્કોણની ચારે ચાર બાજુ સમાન હોવાથી ચારેય બાજુનું માપ 5 સેન્ટીમીટર થશે। વેધ 4.8 સેન્ટીમીટર છે। દાખલા તરીકે આ વેધ છે જેમનું માપ 4.8 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો, એટલે કે આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું છે। જો એક વિકર્ણની લંબાઈ 8 સેન્ટીમીટર હોય તો બીજા વિકર્ણની લંબાઈ શોધો। દાખલા તરીકે આ વિકર્ણ છે, તેમની લંબાઈ 8 સેન્ટીમીટર હોય તો બીજા વિકર્ણની લંબાઈ શોધો। તો એ પછી આપણે જોશું, પહેલા તો ક્ષેત્રફળ શોધી લઈ। તો આપણને ખબર છે કે સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે પાયો ગુણ્યા ઊંચાઈ, એટલે કે પાયો ગુણ્યા વેધ। ચાલો લખતો જાઉં અને સમજાવતો જાઉં। સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ। ઊંચાઈને વેધ પણ તમે કહી શકો છો। તો અહીંયા હું વેધ જ લખું છું, કારણ કે આપણે રકમમાં વેધ શબ્દનો ઉપયોગ કરેલો છે। આ વેધ, ઊંચાઈ એટલે કે આ સમબાજુ ચતુષ્કોણની આ ઊંચાઈ છે। તો આમાં કિંમત મૂકી એટલે આપણને સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ મળી જશે। તો પાયો એટલે શું? તો કે આ પાયો કહેવાય। પાયોનું માપ છે 5 સેન્ટીમીટર, તો 5 ગુણ્યા વેધ આપણને આપેલો છે 4.8 સેન્ટીમીટર, એટલે લખીશ 4.8 સેન્ટીમીટર। સૌથી વધુ પ્રોબ્લેમ થતો હોય તો પોઈન્ટમાં, તો આપણને ખબર છે પોઈન્ટવાળા ગુણાકારમાં પોઈન્ટ કાઢી લેવાનો। આ 4.8 છે તો પાછળથી એક આંકડા પછી પોઈન્ટ છે એટલે છેદમાં આપણે 10 લખી નાખશું। જો બે આંકડા પછી પોઈન્ટ હોત તો છેદમાં આપણે 100 લખત, 3 આંકડા પછી પોઈન્ટ હોત તો છેદમાં આપણે 1000 લખત। હવે જેમ કંઈ છેદ ઉડતા હોય એમ ઉડાડીએ તો આપણને ખબર છે 5 2 10 અને 24 2 48 આવી રીતના છેદ ઉડે, એટલે અહીંયા ખાલી વધશે 24। તો હું લખીશ 24 સેન્ટીમીટર વર્ગ। વર્ગ શું કામ લખીશ? તો કે આ ક્ષેત્રફળ છે એટલે 24 સેન્ટીમીટર વર્ગ મેં આ રીતના દર્શાવ્યું। હવે શું કીધું છે? હવે વિકર્ણો વાળું જોઈએ। એક વિકર્ણની લંબાઈ 8 સેન્ટીમીટર છે। દાખલા તરીકે હું અહીંયા એક વિકર્ણ દોરી લઉં। ચાલો આ એક વિકર્ણ છે, એની લંબાઈ આપણને આપી છે 8 સેમી। તો બીજા વિકર્ણની લંબાઈ શોધો। તો વિકર્ણ આધારિત પણ એક સૂત્ર હતું, આપણને ખ્યાલ હોય કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર, એટલે કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર। એટલે હું આવી રીતના લખું તો હાલે, વિકર્ણ નંબર 1 ગુણ્યા વિકર્ણ નંબર 2, કારણ કે બંને વિકર્ણનો ગુણાકાર છે। તો કે હા, આમ લખો તો સર ચાલે। 1/2 ગુણ્યા એક વિકર્ણ આપણને 8 સેન્ટીમીટર અહીંયા કીધું છે એટલે હું 8 લખું, અને વિકર્ણ 2 ની જગ્યાએ હું x લખી નાખું, કારણ કે શોધવાનો છે। અને સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પણ આપણને મળી ગયું છે। ક્ષેત્રફળ છે 24, તો અહીં ક્ષેત્રફળની જગ્યાએ લખીશ 24। હવે જે કાંઈ છેદ ઉડતા હોય તે છેદ ઉડાડું। 4 2 8 થાય, આ છેદ ઉડાડ્યા તો હવે શું આવશે? 24 બરાબર 4x, કારણ કે આ 4 અને આ x બે વસ્તુ વધી। હવે 4 અહીંયા ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં થાય। 24/4 બરાબર x। તો આપણને ખબર છે 6 4 24 થાય, 6 ચોક 24, તો આપણને x બરાબર શું મળ્યું? 6। હવે આ આપણે શું શોધ્યું? વિકર્ણ શોધ્યું। વિકર્ણ નંબર 2 શોધ્યો હોવાથી આમનો એકમ શું આવશે? તો કે બધી જ જગ્યાએ સેન્ટીમીટર એકમ વાપરેલો છે, તો આનો એકમ સેન્ટીમીટર આવશે। ક્ષેત્રફળ શોધેલું નથી। જો ક્ષેત્રફળ હોત તો સેન્ટીમીટરનો વર્ગ હોત। આમાં વિકર્ણની લંબાઈ શોધેલી છે એટલે આપણું આમાં જવાબ આવશે ખાલી એકમ આવશે સેન્ટીમીટર। તો આની સાથે સાથે આપણો આ ક્વેશ્ચન નંબર 6 પૂરો થાય છે। આશા રાખું છું કે આ ક્વેશ્ચન નંબર 6 તમે એકદમ વ્યવસ્થિત રીતના સમજી ગયા હશો। જો વ્યવસ્થિત સમજ્યા છો તો વિડીયોને ચોક્કસથી લાઇક કરો,
ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમામ મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને હા, તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.